નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 3 ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। તો શરૂ કરશું આજનો વિડીયો। સૌથી પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એને તમે ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો, ઈ બુક્સ મળશે, ટેસ્ટ સિરીઝ આપી શકશો। આ ઉપરાંત જેટલા પણ વિડીયો છે એ બધા વિડીયો પણ તમે જોઈ શકશો। સાથે સાથે થોડાક એક્સ્ટ્રા વિડીયો છે એ પણ આપણે એમાં મૂકવાનો પ્રયાસ કરશું। તો આ બધું જ પેઇડ કન્ટેન્ટ છે। તમને 499 રૂપિયામાં તમને વેલિડિટી મળે છે 6 મહિનાની, અને અત્યારે એક એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ વાળું કૂપન તમને ત્યાં દેખાશે, બરાબર, ઓગસ્ટ 2023 લખેલું, બરાબર। તો એ કૂપન છે એના ઉપર માત્ર તમે ક્લિક કરશો ને તો તમને સીધું ડિસ્કાઉન્ટ થઈ જશે। અહીંયા માત્ર આ કોર્સ છે 499 વાળો તમને 200 રૂપિયામાં પડી જશે। જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે। લિમિટેડ સમય સુધી છે આ કૂપન, મર્યાદિત સમય સુધી તમને દેખાશે, બરાબર। માત્ર તમારે એક કૂપન ઉપર ક્લિક કરવાનું છે, કંઈ લખવાનું નથી। એક કૂપન ઉપર ક્લિક કરશો એટલે સીધા ભાવ ઘટી જશે, બરાબર। તો ટ્રાય કરી જોજો જેમને કોર્સ લેવાની ઈચ્છા છે। બાકી શરૂઆત 2 પ્રશ્ન તમને પૂછીને કરું છું, બરાબર। સૌથી પહેલો ક્વેશ્ચન છે કે FIH મેન્સ હોકી નેશન કપ આનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? સૌથી પહેલો ક્વેશ્ચન તો આ થઈ ગયો, ઓકે। અને બીજો ક્વેશ્ચન છે વિશ્વ ફેફસા કેન્સર દિવસ, વર્લ્ડ લંગ કેન્સર ડિઝીઝ ડે, તો આ ક્યારે ઉજવાય? તો આ 2 પ્રશ્નના આન્સર તમારે મને કોમેન્ટમાં આપવાના છે। લાસ્ટ વિડીયોમાંથી 2 ઓગસ્ટનો જે વિડીયો હતો એમાંથી આ ક્વેશ્ચન 2 તમને મળેલા છે। શરૂ કરી દઈએ આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં US T20 લીગ એને નામ આપ્યું છે મેજર લીગ ક્રિકેટ। તો જેમ આપણે IPL છે, ઇન્ડિયન પ્રીમિયર લીગ, અહીંયા એ લોકોએ નામ આપ્યું છે મેજર લીગ ક્રિકેટ। કોની છે આ? અમેરિકાની છે, યુએસએની છે, ઓકે। અને કેટલામું સંસ્કરણ છે? તો કે સૌથી પહેલું જ સંસ્કરણ છે, હજી શરૂઆત જ કરી। આપણે તો IPL ક્યારે શરૂ કરી દીધી? 2008માં જ શરૂ કરી દીધી, ઓકે। તો હમણાં જે IPL ગઈ એમાં કોણ વિજેતા બન્યું? ચેન્નાઈ સુપર કિંગ। ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે ગુજરાત ટાઇટનને, બરાબર। આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ, ઓકે। તો બાકી હવે અમેરિકાની વાત કરી લઈએ। આ મેજર લીગ ક્રિકેટની સૌથી પહેલું સંસ્કરણ છે, ઓકે। આનું ટાઇટલ કોણે જીતેલું છે? આનું ટાઇટલ જીત્યું છે MI ન્યુયોર્કે, બરાબર। હવે MI તમને જોતા એવું લાગે કે આ તો મુંબઈ ઇન્ડિયન છે, બરાબર। તો આ મુંબઈ ઇન્ડિયન જ છે। આ કંપની કોની છે? સોરી, આ ટીમ કોની છે? આપણા મુકેશભાઈની છે। MI ન્યુયોર્ક કોની ટીમ છે? મુકેશભાઈની છે। રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે ને જેમની પાસે, તો એમની જ આ ટીમ છે। તો આ ત્યાં પણ પહોંચી ગયા છે અને એનું ટાઇટલ પણ જીતી લીધું છે। એક હમણાં જ થઈ હતી વુમન્સ પ્રીમિયર લીગ WPL, આ UAE ના દુબઈમાં થઈ હતી, ઓકે। અને આ WPL નું ટાઇટલ પણ કોણે જીત્યું હતું? એ પણ મુંબઈ ઇન્ડિયને જીત્યું, યાદ છે બધાને? ઓકે। તો દિલ્હી કેપિટલને હરાવીને એમણે આ ટાઇટલ જીત્યું હતું। આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ। ચાલો એના પછી નેક્સ્ટ વાત કરી લઈએ। હવે આ થોડુંક ડિટેલમાં જોઈ લઈએ કે મેજર ક્રિકેટ લીગ છે, ઓકે। તો 2023માં સૌથી પહેલી આવૃત્તિનું આયોજન થયું છે। હા, કુલ કેટલી ટીમોએ આમાં ભાગ લીધો? તો કુલ 6 ટીમ છે જેણે આમાં ભાગ લીધો, બરાબર। અને MI ન્યુયોર્ક છે એમાં વિજેતા બની છે। રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની કંપની છે, મુકેશભાઈએ ખરીદી છે, ઓકે। બાકી આ ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? તો કે અમેરિકાના ટેક્સાસમાં, યુએસએના ટેક્સાસની અંદર છે આનું આયોજન થયું હતું, ઓકે। બાકી 2 અગત્યની ટુર્નામેન્ટ તમને કહી દઉં જે હમણાં જ થઈ। એક તો મહિલા પ્રીમિયર લીગની વાત કરી લીધી, યુએઈના દુબઈમાં થઈ હતી અને મુંબઈ ઇન્ડિયન વિજેતા બની હતી। બીજું સૌથી પહેલી વખત છે વોલીબોલ લીગનું આયોજન થયું। પ્રીમિયર વોલીબોલ લીગ છે અથવા તો વોલીબોલ પ્રીમિયર લીગ, એનું આયોજન થયું હતું રાજસ્થાનના જયપુરમાં, ઓકે। એમાં વિજેતા બન્યું હતું મહારાષ્ટ્ર। તો આ બધા પોઈન્ટ છે તમારી પરીક્ષા માટે બહુ અગત્યના છે, આમાંથી કોઈક ને કોઈક ક્વેશ્ચન પૂછાઈ શકે છે। એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં કયા રાજ્યની જડેરી, નમકટ્ટી અને તેદીબુટ્ટા સાડી આને GI ટેગ મળ્યો છે? આ જડેરી નમકટ્ટી છે, બરાબર, એક પ્રકારની સ્ટોન જેવું હોય છે, સ્ટોન માંથી બને છે। સ્ટોન તો ન કહેવાય પણ એક હાઈલી સિલિકેટ ખનિજ હોય એમાંથી બને છે। આનો ઉપયોગ છે વાસણ બનાવવામાં થાય। એમાં થાય વાસણ બનાવવામાં। ક્વેશ્ચન પરીક્ષામાં પૂછે કે આ જડેરી નમકટ્ટીને GI ટેગ મળ્યો, એનો ઉપયોગ શું? તો કે વાસણ બનાવવામાં થાય। પછી તેદીબુટ્ટા સાડીને પણ GI ટેગ મળ્યો, આ કયા રાજ્યની પ્રોડક્ટ છે? તો કે બંને તમિલનાડુની પ્રોડક્ટ છે। ઓપ્શન એ આપણો આન્સર થશે, જવાબ થશે, બરાબર। તો હાલમાં જ છે જડેરી, નમકટ્ટી
એને કુલ 3 પ્રોડક્ટ છે તમિલનાડુના જેને જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે, તમિલનાડુના કુલ કેટલા પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો છે? તો કે 3 પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો છે. તમિલનાડુ છે સૌથી વધુ જીઆઈ ટેગ ધરાવતું રાજ્ય છે ભારતનું. બરાબર, સૌથી વધુ જીઆઈ ટેગ હોય, બરાબર, તો એ કોની પાસે છે? તો કે તમિલનાડુ પાસે છે. બરાબર, કુલ કેટલા પ્રોડક્ટને જીઆઈ ટેગ છે? તો કે 58 પ્રોડક્ટ છે તમિલનાડુના જેને જીઆઈ ટેગ મળેલું છે. કોઈ પણ પ્રોડક્ટને મળેલા જીઆઈ ટેગ છે કેટલા વર્ષ માટે માન્ય હોય? તો કે 10 વર્ષ માટે માન્ય હોય. જીઆઈ ટેગ કેટલા વર્ષ માટે માન્ય હોય? તો કે 10 વર્ષ માટે માન્ય હોય. બરાબર, આ ખાસ યાદ રાખવાનું. બાકી તમિલનાડુના કન્યાકુમારી છે, બરાબર, એની પ્રોડક્ટ છે ચેડરીનમ કટ્ટી. હાલમાં જ એને જીઆઈ ટેગ મળ્યો છે. હાઈલી સિલિકેટ ખનિજમાંથી બનાવેલી મુદ્રા છે જે વાસણ બનાવવા માટે વપરાય છે. એ સુધી ક્લિયર હોવું જોઈએ. એના પછી એક મેટા કેળા છે કન્યાકુમારીના, એ પણ તમિલનાડુના છે, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. અને ચેરી બટ્ટા સાડી, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. તો આ ત્રણેય પ્રોડક્ટ છે કોની છે? તમિલનાડુની છે, જેને જીઆઈ ટેગ મળેલા છે. બાકી જીઆઈ ટેગ છે સૌથી પહેલી વખત 2004માં મળ્યો હતો. એ કોને મળ્યો હતો? તો કે દાર્જિલિંગ ચાને મળ્યો હતો. જીઆઈ ટેગ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય હેઠળ આપવામાં આવે છે. વાણિજ્ય ઉદ્યોગ મંત્રી કોણ? એવું પૂછે તમને. મંત્રી કોણ છે આના? મંત્રી છે આના પિયુષ ગોયલ. બરાબર, એને પણ આપણે યાદ રાખીશું. બાકી સૌથી વધુ જીઆઈ ટેગ ધરાવતું રાજ્ય તમિલનાડુ છે. કુલ કેટલા પ્રોડક્ટને જીઆઈ ટેગ મળેલા છે? તો કે 58 પ્રોડક્ટને જીઆઈ ટેગ મળેલા છે. કોઈ પણ પ્રોડક્ટને મળેલા જીઆઈ ટેગ છે 10 વર્ષ સુધી માન્ય રહેશે. બિહાર રોડ પ્રોજેક્ટ માટે કોના દ્વારા 295 એટલે કે $295 મિલિયન રકમ મંજૂર કરવામાં આવી છે? બિહારમાં રોડ પ્રોજેક્ટ માટે રકમ મંજૂર કરી છે 295 મિલિયન ડોલરની. આ એશિયન ડેવલપમેન્ટ બેંકે મંજૂર કરી છે. ઓકે, તો એશિયન ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, એના અત્યારે હેડ કોણ છે? એના અત્યારે હેડ છે મસાત્સુ અસકાવા. બરાબર, શું નામ છે? મસાત્સુ અસકાવા. પણ એવી જ રીતે વર્લ્ડ બેંકમાં એક ભારતીય વ્યક્તિ છે જે અત્યારે અધ્યક્ષ બન્યા છે. બરાબર, એ કોણ છે અત્યારે? એ એમનું નામ છે અજય બાંગા. બરાબર, તો એમને પણ યાદ રાખીશું. બરાબર, ભારતીય મૂળના છે. તો એમની પણ નિયુક્તિ હમણાં જ થઈ છે વર્લ્ડ બેંકના અધ્યક્ષ. બરાબર, શું છે તે? અધ્યક્ષ છે. હાલમાં જ એશિયન ડેવલપમેન્ટ બેંકની વાત કરી લઈએ. તો એશિયન ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, ત્યાં $295 મિલિયન છે એની રકમને મંજૂર કરી છે બિહાર રોડ પ્રોજેક્ટ માટે. ક્લિયર? બાકી આની સ્થાપના 19 ડિસેમ્બર 1966માં થઈ હતી. ઓકે, અને મુખ્ય મથક ફિલિપાઇન્સમાં આવેલું છે. અધ્યક્ષ મસાત્સુ અસકાવા છે. કુલ સભ્ય દેશોની સંખ્યા 68 છે. બરાબર, અહીંયા તમને એક બીજી પણ વાત કરી દઉં. ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, એની પણ થોડીક વાત કરી દઉં. ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, એ બ્રિક્સ દેશોની બેંક છે. બરાબર, અને આ બ્રિક્સ દેશોની બેંકમાં હમણાં જ એના નવા અધ્યક્ષ બન્યા છે. બરાબર, એ કોણ બન્યું છે? દિલ્મા રૂસેફ. દિલ્મા રૂસેફ. તો એ ક્યાંના છે? બ્રાઝિલના. બરાબર, તો એને પણ આપણે યાદ રાખીશું. હાઇડ્રોજન ઇંધણ આધારિત સૌ પ્રથમ ઉદ્યોગ એની સ્થાપના છે કયા સ્થળે કરવામાં આવશે? હાઇડ્રોજન ઇંધણ આધારિત ઉદ્યોગ એની સ્થાપના કરવામાં આવશે. બરાબર, અને એની સ્થાપના કરવામાં આવશે ઝારખંડ ખાતે. ઝારખંડના મુખ્યમંત્રી અત્યારે કોણ છે? હેમંત સોરેન. બરાબર, એ કોણ છે? તો કે મુખ્યમંત્રી છે. બરાબર, હાલમાં જ ઝારખંડમાં સૌથી પહેલી વખત છે આ પ્રકારના હાઇડ્રોજન ઇંધણ આધારિત ઉદ્યોગ છે એ સ્થાપવામાં આવશે. આમાં ટાટા કંપની છે એ મદદ કરશે હાઇડ્રોજન ઇંધણ ઉત્પન્ન કરવા માટે. કોણ મદદ કરશે? તો કે ટાટા ગ્રુપની કંપની મદદ કરશે. બાકી ઝારખંડમાં હમણાં 2 અગત્યના તહેવાર ઉજવાયેલા હતા, એ પણ સાથે સાથે યાદ રાખી લઈએ. અગાઉ ચર્ચા નથી કરેલી, છતાં પણ આપણે અહીંયા યાદ રાખી લઈશું, ઝારખંડનો પોઈન્ટ આવ્યો છે એટલે.
આની સાથે જ આપણે કવર કરી લઈએ છીએ, અલગથી કોઈ ક્વેશ્ચન નથી બનાવતો આના માટે. તો શ્રાવણી મેળાનું આયોજન છે એ ઝારખંડમાં થાય છે, અને સુરુલ અથવા તો સરહુલ ફેસ્ટિવલ, અને સરહુલ ફેસ્ટિવલ પણ કહે છે અથવા તો સરુલ ફેસ્ટિવલ પણ કહે છે. તે પણ ક્યાં ઉજવાય છે? તો કે ઝારખંડમાં ઉજવાય છે. બરાબર. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડિજિટલ પેમેન્ટ ઇન્ડેક્સ 2022-23 અનુસાર ભારતમાં ડિજિટલ પેમેન્ટમાં કેટલી વૃદ્ધિ થઈ છે? તો ડિજિટલ પેમેન્ટમાં 13.24% વૃદ્ધિ થઈ છે. બરાબર. ગત વર્ષની સાથે કમ્પેર કરીએ તો કેટલાની વૃદ્ધિ થઈ છે? તો કે અથવા તો માર્ચ 2022ના આંકડા છે. બરાબર. એને માર્ચ 2023 સાથે કમ્પેર કરીએ એટલા ડેટાને, તો કુલ 13.24%ની જે છે વૃદ્ધિ નોંધાઈ છે. તો ક્વેશ્ચન એવો થાય કે આ ડિજિટલ પેમેન્ટ ઇન્ડેક્સ જાહેર કોણ કરે છે? તો કે ભારતની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, આરબીઆઈ. બરાબર. આરબીઆઈ ના અત્યારે ગવર્નર કોણ છે? ગવર્નર છે કોણ છે? શક્તિકાંત દાસ. શક્તિકાંત દાસ અત્યારે ગવર્નર છે. કેટલામાં નંબરના છે? તો કે 25મા નંબરના છે. આ શક્તિકાંત દાસને ગવર્નર ઓફ ધ યર નો પુરસ્કાર પણ મળેલો છે. ગવર્નર ઓફ ધ યર. બરાબર. આ પુરસ્કાર પણ એમને મળેલો છે. બાકી સૌથી વધુ આમાં ડિજિટલ પેમેન્ટ કયા માધ્યમથી નોંધાયો? તો કે યુપીઆઈ ના માધ્યમથી નોંધાયો. યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ આ એનું પૂરું નામ છે. અને આરબીઆઈ ની વાત કરી દો તો સ્થાપના છે બરાબર 1 એપ્રિલ 1935માં થઈ હતી. રાષ્ટ્રીયકરણ ક્યારે થયું એવો પણ પ્રશ્ન પૂછે છે ઘણી વખત. રાષ્ટ્રીયકરણ થયું એનું ક્યારે થયું? તો કે 1 જાન્યુઆરી 1949. બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની સરકારે પ્રાણવાયુ દેવતા પેન્શન યોજનાની શરૂઆત કરી છે? આપણને પેન્શન મળે કે ના મળે, પણ વૃક્ષો છે એને પેન્શન 100% મળશે. આ શરૂઆત કરી હરિયાણાની સરકારે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. બરાબર. તો પ્રાણવાયુ દેવતા પેન્શન યોજના છે, આની શરૂઆત હરિયાણા રાજ્યની સરકારે કરી છે. ઓકે. 75 વર્ષની આયુનું જે વૃક્ષ હોય અથવા તો આટલી ઉંમર ધરાવતું એટલું વૃક્ષ હોય તો એના માલિકને વાર્ષિક 2500 રૂપિયા આપશે. એટલે કે 2500 રૂપિયા 1 વર્ષમાં આપવામાં આવશે. 1 વર્ષ માટે 2500 રૂપિયા એને મળશે જો એ વૃક્ષ છે એની ઉંમર 75 વર્ષ થઈ હોય તો. બરાબર. તો આ હરિયાણા છે આ દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે કે જેણે આ પ્રકારની વૃક્ષ માટે પેન્શન યોજના શરૂ કરી છે. બાકી હરિયાણા રાજ્ય છે બીજા 2-3 કારણોથી પ્રસિદ્ધ છે. એક તો સૂરજકુંડ મેળાનું આયોજન થાય છે. ઓકે. પછી હરિયાણાનું રાખીગઢી એ હડપ્પા સભ્યતાનું એક પ્રાચીન સ્થળ છે. મુખ્યમંત્રી ત્યાં મનોહરલાલ ખટ્ટર છે. રાજ્યપાલ બંધારુ દત્તાત્રેય છે. એના પછી નેક્સ્ટ છે, હાલમાં જ ટોર્નેઓ ડેલ સેન્ટેનારિયો ટુર્નામેન્ટ. ટોર્નેઓ ડેલ સેન્ટેનારિયો ટુર્નામેન્ટ આનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? જો આયોજન ક્યાં થયું એવું પૂછે ને, બરાબર, તો આયોજન થયેલું હતું સ્પેનમાં. પણ વિજેતા કોણ બન્યું એવો પ્રશ્ન છે. બરાબર. વિજેતા બન્યું આપણો દેશ ભારત. ભારતની મહિલા ટીમ છે. બરાબર. ભારતની મહિલા ટીમ છે. બરાબર. એણે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. હોકીની રમત સાથે સંકળાયેલી ટુર્નામેન્ટ છે ટોર્નેઓ ડેલ સેન્ટેનારિયો ટુર્નામેન્ટ. આયોજન સ્પેનમાં થયું હતું. ભારતીય મહિલા ટીમ છે બરાબર, એને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું. ભારતીય ટીમના કેપ્ટન કોણ હતા એવું પણ તમને એકાદું વાક્ય જોવા મળે તો એ સવિતા પુનિયા હતા. ભારતે ફાઇનલમાં સ્પેનને હરાવ્યું હતું. બરાબર. 2 આવી જ અમુક ટુર્નામેન્ટ છે જે હોકી સાથે સંકળાયેલી છે, એને યાદ રાખીશું. હોકી વર્લ્ડ કપ થયો હતો હમણાં જ 2023નો. આ 2023ના હોકી વર્લ્ડ કપનું ટાઇટલ છે બરાબર એ જર્મનીએ જીત્યું હતું. આયોજન ઓડિશામાં થયું હતું. બરાબર. આ ખાસ યાદ રાખીશું. ટાટની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે તો એ પણ યાદ રાખવાનું. ક્લિયર. બાકી ટોક્યો ઓલિમ્પિકમાં ભારતીય હોકી ટીમ એમણે બ્રોન્ઝ મેડલ મેળવેલો હતો તો એ પણ અગત્યનો મુદ્દો છે આનામાં. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાના હશે. નેક્સ્ટ છે, ભારતીય ફૂટબોલ ટીમ એશિયન ગેમ્સની અંદર ભાગ લેશે. આયોજન કયા દેશમાં થશે? શહેરનું નામ નથી આપ્યું, પણ તમને દેશનું નામ ન આપે ને શહેરોના નામ આપે ને બધા ચીનના હોય ત્યારે કન્ફ્યુઝ થાય. તો અહીંયા આયોજન ચીનમાં થવાનું છે તો ખબર છે, પણ હંગઝાવ નામનું અથવા તો હેંગઝાવ
નામનું એમનું શહેર છે ત્યાં આનું આયોજન થશે એશિયન ગેમ્સનું. એકચ્યુઅલમાં આ 2022ના એશિયન ગેમ્સ છે, પણ આયોજન થતા થતા 2023 આવી ગયું. જેમ ટોક્યો ઓલિમ્પિક છે બરાબર, ટોક્યો ઓલિમ્પિક બરાબર, એનું આયોજન લગભગ 2020માં થવાનું હતું, પરંતુ આયોજન થતા થતા 21-22 આવી ગયું બરાબર. તો એવી જ રીતે અહીંયા પણ એ જ વસ્તુ થઈ છે બરાબર, કે આયોજન 2022માં થવાનું હતું, પણ કોરોનાના કારણે બધું ડીલે થઈ ગયેલું છે. બાકી ભારતીય ફૂટબોલ ટીમના હેડ કોચ કોણ છે? એમાં ઇગોર સ્ટીમેક છે, એ કોચ છે, હેડ કોચ છે. તમને એક ક્વેશ્ચન એવો પણ પૂછે કે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન એના અત્યારે અધ્યક્ષ કોણ છે? તો એ પણ નવા જ બન્યા છે, કલ્યાણ ચૌબે. લગભગ 6-7 મહિના જેવું થયું છે, 6 થી 7 મહિના જેવું થયું છે અધ્યક્ષ બને એને. અને પ્રશ્ન એક એવો પણ આવે કે ભાઈ ફૂટબોલમાં કુલ ખેલાડીઓની સંખ્યા કેટલી? તો એક ટીમની અંદર છે કુલ ખેલાડીઓની સંખ્યા 11 હોય બરાબર. ક્રિકેટમાં પણ 11 હોય, હોકીમાં પણ 11 હોય બરાબર. તો ક્રિકેટ, ફૂટબોલ અને હોકી આ બધાની અંદર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય? તો કે 11 હોય. આ બધું યાદ રાખવાનું છે. તો એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, નરેન્દ્રભાઈ મોદી એમણે કયા રાજ્યમાંથી લોકમાન્ય તિલક એવોર્ડ છે હાલમાં જ જાહેર કરેલા છે? લોકમાન્ય તિલક એવોર્ડ હમણાં જ જાહેર કર્યા છે, મહારાષ્ટ્રમાંથી જાહેર કર્યા છે, તો આન્સર આવશે મહારાષ્ટ્ર. હમણાં જ લોકમાન્ય તિલકની પુણ્યતિથિ હતી, તો એમણે આ પુરસ્કારો છે ત્યાં જાહેર કર્યા છે. ઓકે, તો લોકમાન્ય તિલકની પુણ્યતિથિ ઉપર એમણે આ પુરસ્કારો જાહેર કર્યા છે. એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે લોકમાન્ય તિલકને. બાકી થોડાક બીજા પણ ઉદ્ઘાટન કાર્યક્રમો કર્યા છે, વિકાસલક્ષી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે મહારાષ્ટ્રમાંથી, એ પણ થોડુંક નજર ફેરવી લે, કદાચ એકાદો ક્વેશ્ચન આવી જાય. તો પુણે મેટ્રો હતી બરાબર, એના પૂર્ણ થયેલા વિભાગો છે એનું ઉદ્ઘાટન કર્યું, અને એને ચિહ્નિત કરતી મેટ્રો ટ્રેન છે એને ફ્લેગ ઓફ કરી. પી મે એટલે શું ખબર છે? પીએમ આવાસ યોજના બરાબર. આમ તમને ખબર ન પડે આ શું લખ્યું છે, તો એના અંતર્ગત છે જેટલા મકાનો રેડી થઈ ગયા છે એનું હસ્તાંતરણ કર્યું અને અમુકનું શિલાન્યાસ કર્યો. પછી વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ છે એનું ઉદ્ઘાટન કર્યું, પુણેમાંથી કર્યું. ઓકે, અને મહારાષ્ટ્રના પુણેમાં જ એક દગદુ શેઠ મંદિર આવેલું છે, તો ત્યાં પૂજા અને દર્શન કર્યા હતા. ભગવાન ગણેશનું મંદિર છે, પ્રશ્ન પૂછે પરીક્ષામાં તેનું મંદિર હતું, તો કે ભગવાન ગણેશનું મંદિર હતું. થોડાક મને ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોમાં. તો ભારતે કયા દેશ સાથે ભારતીય રૂપિયામાં ટ્રેડ કરવા માટે એક ટ્રેડ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો ભારતે હમણાં જ મલેશિયા સાથે ઇન્ડિયન રૂપીમાં INR કરન્સીમાં વેપાર કરવા માટે મલેશિયા સાથે એગ્રીમેન્ટ કર્યા છે. ઉપરાંત હમણાં જ થોડાક જ દિવસ પહેલા, લગભગ અઠવાડિયું પણ નહીં થયું હોય, બાંગ્લાદેશ સાથે પણ આ ટાઈપના કરાર કર્યા છે. એટલે આપણે હમણાં ઘણા દેશો સાથે છે ભારતીય રૂપિયામાં વેપાર કરવા માટેના અત્યારે એગ્રીમેન્ટ કરી રહ્યા છે. ભારતે કયા દેશ સાથે ઇન્ડિયા ટેક્સ સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો પપ્પુઆ ન્યૂગિની સાથે આ કરાર કર્યા છે. ભારતની વંદે ભારત ટ્રેન છે એ માટે કયા દેશની કંપની સાથે ભારતે કરાર કર્યા છે? તો ફ્રાન્સની અલ્સ્ટોમ નામની કંપની સાથે આપણે આ કરાર કર્યા છે વંદે ભારત ટ્રેન માટે. હમણાં જ ફ્રાન્સનો રાષ્ટ્રીય દિવસ ગયો 14 જુલાઈએ બરાબર. 14 જુલાઈએ પ્રધાનમંત્રી મોદી સાહેબ છે બરાબર, એ મુખ્ય અતિથિ હતા. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું બરાબર. બધા પોઈન્ટ અગત્યના છે. બાકી ફ્રાન્સના રાષ્ટ્રપતિને ભેટમાં શું આપ્યું હતું? ફ્રાન્સના રાષ્ટ્રપતિને ચંદનનું સિતાર આપ્યું હતું બરાબર. અને એમના પત્નીને એમણે શું આપ્યું હતું? એમના પત્નીને આપ્યું હતું સાડી, તેલંગાણાની સાડી બરાબર. આ બધા પોઈન્ટ છે તમારા માટે ખાસ મહત્વના. બાકી 3 ઓગસ્ટનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. મળશું 4 ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.